મારા બાપ હો બ્રહ્મની દેવી મારા બાપા એ હો બ્રહ્મની દેવી મારા દાદા એ સગનની દેવી મારા બાપ સગનની દેવી મારા બાપ सबराई देवी मारा बाबा सबराई देवी मारा बाबा जय सरस्वती देवी मारा बाप के गानी मारी मां मलायनी का पड़ाई बिजुनी देवी मारी मां मलायनी का पड़ाई बिजुनी धुड़िया कोट गिरा धुड़िया कोट गिरा बाप ओ मारा बाप खेंगारनी देवी मारा बाप ओ ब्रह्मनी मूविया ની જગ્યામાં મારા બાપ ખેંગા મારા દાદા હોભરમ ત્યાંથી મારા બાપ ખેંગા મિત્રો વાળા દરબાર પણ જ્યારે વારવેડિયા ગુણની દીકરી મારી માં મલાઈ દહા દાદા વારવેડિયાની દીકરી મારી માં મલાઈ જેથી સંબંધ બંધાના મારા વિહાના જેથી સંબંધ બંધાના દીદી પણ મિત્રો પેલાનો સમય આપણી સમાજની માવું હતું એવા પૂન પાડતી બાપ એક આયથી રોટલો ઘડી અને વડવાને ખવાડતી હવાર હાંજ દેવીના મઢના ફળિયા વારતી હોય આવી બંદગી આવી સેવા કરતી હોય પણ જે મારી માં મલાઈને પોતાની બાપની દેવી મારી માં હકતની માથે પરોહો હતો અખંડ દીવણો જગવે અખંડ દીવણો જગવે મારી માં મલાઈ મારી નાચ અખંડ દીવણો જગવે દીવડો જગવતા હવાર હાંજ મારી હકતડીની બંદગી કરે મારી માં મલાઈ પણ મિત્રો જે મારા બાપ ખેંગાર પાવાની દેવીના ભુવા અને મોવિયાની અંદર જે જાદવ કુળની માલિપા ખેંગાર દાદા જાગરિયા
મિત્રો કોઈ નાનું મોટું કામણ દાદા ખેંગાર ને લઈ જાય, કોઈ નાનું મોટું કામણ હોય, પાવાની દેવી કામ કરે, કોઈ મેલી વિદાના કામણ હોય, કોઈ ગંધર્વપુર મહાણ જાજોડી જાપડી નોડિયામાં સાંજુ જેવા કામણ. મારા બાપ ખેંગારની દેવીને ટપોરો મારે, પાવાની દેવી આવીને ઉભરી ખમા મારા ખેંગાર. જો મેલું કામણ જો પાવાની દેવી જો પાણી કરી નો પી જાઉં તો માનજે મારા ખેંગારના ભાગનો પાવાની દેવી નથી મારી ના. પણ જીજી કામણી માલપા મારી નાચ દીદી કામણ કાઢવા જાય એટલે સોથ ભાગ મારા બાપ ખેંગાર ને આપતા. મારા બાપ ખેંગાર મનમાં વિચાર કેલા કામ મારી દેવી કરે, મેલું કામણ મારી પાવાની દેવી પી જાય અને આનો સોથ ભાગ. મિત્રો એમાં એક દિવસનો સમય બિંદુ અમદાવાદનું કામણ આવ્યું, મોટું કામણ મારા બાપ. જાદવ કુળ મારા બાપ ખેંગાર ને વાત કરે મારા વિહામાં. હાલો ને ખેંગાર બાપા કામણ આવ્યું છે, આપણે જાવું છું કામણ કાઢવા. ખેંગાર દાદા ના પાડે છે કે ભાઈ મારી દેવી કામ કરે અને મારી દેવીનું કાંઈ નહીં સોથ ભાગ મારે નથી આવવું. પણ જાદવ ગુણનો દીકરો ગયો બાબા, એવું મેલું કામણ હતું. કામણ કાઢવા જાય પણ કામણ વળ્યું નહીં અને કામણ પાછું વળ્યું અને જાદવ કુળના દીકરાને મિત્રો અવડી સપાટ મારી અવડી સપાટ મારી મારી દાદજી અવડી સપાટ મારી જાદવ ગુણનો દીકરો મારી માં મલાઈનો જીભનો માનવ ભાઈ હતો. કામણ વેલું નહીં મળતા જેવું મળદું કરી નાખ્યું. મિત્રો મળદું થઈ ગયું એટલે મોવિયાની જગ્યામાં લઈને આવ્યા. હાલો હાલો આનું તો મળદું થઈ ગયું છે, રામ શરણ પામી ગયો છે, આની નનામી બાંધો અને શમશાનની માલિપા લઈ જઈ આને અગ્નિ દેહ આપી દઈ. મારી માં મલાય ને ખબર નહીં, મારી નાચ મારી માં મલાય ને ખબર નહીં, મારી માં મલાય ને ખબર નહીં. અહીંયા જાદવ કુળના દીકરાનું મળદાની નનામી બંધાણ, નનામીને લઈ ધીરે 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 આવતા ગામનું કામેડું ભેગું થઈ ગયેલું. ધીરે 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 નનામીને લઈને આયલા જાય. પણ જ્યાં મોવિયાનો શોક આવ્યો ને વિહામો દેવા જ્યાં નનામીને હેઠી મેલી, ઠાઠડીને હેઠી મેલી તા તો આમથી સીમમાંથી દાંતણ કાપીને મારી માં મલાય આયલા. ગામના માણસોને પૂછે છે કે ભાઈ ગામમાંથી કોણ રામ શરણ પામી ગયું? કે માં મલાય તમને કાઈ ખબર નથી, તમારો જીવનો માનેલો ભાઈ જાદવ કુળનો દીકરો કામણ વારવા ગયો તો કામણ વીરું નહીં,
પણ અટાણા મળદા જેવું મળદું કરી નાખ્યું છે. આવી જા મારી માં મલાએ વાત સાંભળી. દાતણનો ઘા કરી દીધો મારી માં મલાએ, દાતણનો ઘા કરી દીધો મારી નાચજી. દાતણનો ઘા કરી દીધો, પગની જાંગુ ધ્રુજવા મળી. ઓહો ભારે ચડી. એલા ખેગારને ખબર છે કે નથી? થોડી હો જ્યાં દેવીનો મઢડો હતો ને મારી પાવાની દેવી, ત્યાં જઈ મારી માં મલાએ હાથ માર્યો ખેગારનો. હા તને કાઈ ખબર છે શું થયું? કે મારો જીવનો માનલ ભાઈ જાદવ કુંડો દીકરો કામળ વેડું નથી, નટાણા મળદા જેવું મળદું થઈ ગયું છે. ક્યાં ગઈ તારી પાવાની દેવી? તારી પાવાની દેવી ને ટપોરો ભાઈ. અરે મારી મલાઈ, મારી દેવી ને વાવા ટપોરા મારી સસા મારી મલાઈ, મારી પાવાઈ, મારી મલાઈ, મારી પાવાની દેવી ને વાવો ટપોરો મારી. મારી પાવાની દેવી ની કીધી નો કરી. ऐसे ખેંગાર નો હા ऐसे પણ મારો દીપનો માનલ ભાઈ છે જોતો. તેથી મારા બાપ ખેંગાર વાત કરે છે કે મલાય મારી પાવાની દેવી જવાબ લઈ દે, પણ તું કાયમ તારી હકદડીની બંદગી કરશો તારા બાપની દેવી. જો તારી બાપની દેવી હોય તો એને હાથ કર. તા તો મારી માં મલાએ પોતાના વાળ સુઠા કરી નાખ્યા. કાપડું ફાડ્યું મારી માં મલાયા, કાપડું ફાડ્યું. હાથ દીકરો બાપની દેવી ક્યાં વઈ ગઈ? એ મારી મલાઈની પોકાર નથી સાંભળતું મને. કાપડાની વેંજ કરી, માથામાં ભગરીએ લટુની માલિપા ધૂળુના ખોબા ભરીને આ પેલાની માવું કરી કે મારી લાય. અટાણે સમય વિયો ગયો બધો. અટાણે કોણ દેવી કોણ આપણે. કસોટી પડે, દુઃખ પડે, જઈએ જમને જીવને ફેરું છેટું છે તઈ દેવી મળે છે. મારા બાપ એમને દેવી નથી. આટમો બાડીનો રાખ કરવો પડે દીદી હાથુથી. આટમો બાડીનો રાખ કરી દેવો પડે તઈ દેવી આવે. મારી માં મલાઈ ધૂળના ખોબા ભરી માથાની માથે નાખવા મળી. અને મારા બાપની દેવી આદિ લગી તારી બંદગી કરી, તારી ભક્તિ કરી. હે મારી હકતડી તમારું કાઈ નહીં, પણ તાતો મારા બાપ ખેંગાર પાસે ઉગી ઉગી. ખમા મારી મલાઈ, શું મને હકતડીને ટપોરા મારશે? પણ હા ભાઈ તારી મારી બોલી અટાણે તું કેમ હું કરી દઉં, પણ મારી મલાઈ તારા કળમાં મને પૂજવી પડશે. હું અરે મારી અટાણે આ મોવિયાના શોખમાં મળતું પીડું સમજો તું એ બંધ તોડ ને મારા કળમાં તને પૂજીશ. ના તો મારા બાપ ખેંગાર પાસે આવી હાલ મારી મલાઈ હાલ. આજ મોવિયાના શોખમાં જો મળતું બેઠું ન કરું ને તેથી મને હકતડીને મને ખોટ લાગી જાય મારી નાય. મને ખોટ લાગી જાય મારી નાય.
મારી ભલાઈ હાંભળ પણ તારા કર્મમાં મને પૂજવી પડશે હો આમ જે આ વાત કરીને તા તો મારી માં મલાઈ પોતાના વાળ સુઠા દેલી અને મોર હંજવારી કાઢવા બની કે હાલ મારા બાપની દેવી આ તો મળદું બેઠું કરી દે ને એ હું તો પૂજીશ પણ મારો વૈશ વસ્તાર થાય ને તો તારો પૂજાબો કરશે હો બોર મારી માં મલાઈ અને વાહે વાહે મારા બાપ ખેંગાના પદમાં મારી હકતની વાહે વાહે હાલ્યા ગયો ધીરે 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 હાલતા આમ જા મોવિયાનો શોક આવ્યો ને તા તો મળદું પડેલું મારી માં મલાઈ મોર હંજવાડી કાઢતી જાય છે પોતાના વાળ છૂટા મેલીને મારી નાય અને વાહે મારા બાપ ખેંગાર ધૂણતા જાય છે ખમાના ખમકારા કરતા જાય છે ખમા મારી મલાઈ મારી હકતડી ની તરી દાજી ખમાઈ આમ જા શોકમાં પૂગા ને તા તો નનામી પડેલી કે ભાઈ આઘારીઓ ગામનું ગામેડું જોવા સડી પેલા આ ખેંગાર ડોહોનો મલાઈ આ ઢોંગ ગતિંગ આસુ એનાથી મળતું હજીવન થઈ જાય પણ તા તો મારા બાપ ખેંગારના મખે બોલી આલ મારા ખેંગાર નનામીને ચાર આટા ફોડ અને જમણા પગનું ઠેબું માર તો જાદવપુરના દીકરાને હજીવન નો બનાવું તેથી મને હકદડીને મને ખોટ લાગી જાય બાપ ટૂટવા બેટા મારા બાપ ખેંગારની જેવી મારી હકતડી બધું તૂટી ગયા મળદું બેઠું કર્યું જાદવપુરના દીકરાનું આરા મળી દીકરો ઉભો થઈ ગયો ના તો મારા બાપ ખેંગાર જેમ લાકડું બને ને લાકડું બની ગયા હો અરે મારી માં મલાઈ ગયો મારી હવે શું કરવું મારે કરી અરે મારી મલાઈ મેં તને કીધું તું ને કે તારી કીધી હું કરી દઉં મારી કીધી તું કરી દેજો મારી મલાઈ મને ગંગાજીના સાકડા નાખ મને હકદડી ને મન મલાજી સાયા લાગી મન પડતાજી સાયા લાગી મારી મલાઈ એ જદી મારી માં મલાઈ જેમ મારી માં લુણગી ગંગાજી લેવા હાલી નીકળી હતી એમ મારી માં મલાઈ ધીરે ધીરે મારી દેવી હાટું થઈ કદાચ મારો દેહ ખપાડી નાખવો પડે એ ભલે ખપાડી નાખવો પડે પણ આજ મારી દેવી હાટું થી હાડા હાથ તો ગૌમાંથી ગંગાજી લઈ આવી મારી નાચ ઈ દુબળો દે અને મારી માં મલાઈ ધીરે ધીરે ગંગાજી લેવા હાલી નીકળ્યા પણ હાલતા જ્યાં રૂપાવટી નદીના આ કાંઠે ઉભા હતા ને તા તો હમા કાંઠે મૈની મયારણ બની ઓ મારી હકદડી ખમા મારી મલાઈ તારી ભક્તિ થી હું હકદડી આધીન જા તું ટપોરો માલ અને જો હું હકદડી આવી નો ઊભી રહું ને તેથી મને મલાઈની દેવી મને હકદડીને મને ખોટ લાગી જાય હકદડીને મને ખોટ લાગી જાય
આંધળીને મારી વસ્તી ટપોરો મારો અને જે મોવિયાના ચોકમાં મળદું બેઠું કર્યું તું ને એમાં સેલુકાની જગ્યામાં કોઈ હાડા તળદીનું મળદું આવડતું હકરની બેઠું ન કરી દઉં ને તેથી મને સગનની દેવીને મને કરશનની દેવીને મને ખોટ લાગી જાય બાપ દેવીને મને ખોટ લાગી જાય વસ્તી મારી નાચ આને કોઈ બાનાની કોઈ ગતિની કાઈ ખબર નથી પડતી પણ જો અજાણને ક્ષેત્રમાં ઊભી થાવ અને આ સેલુકાની જગ્યામાં જો પાવા જેવો ઘાટ ન બનાવી દઉં ને તેથી મને સગનની દેવીને મને કરશનની દેવીને મને ખોટ લાગી ઢાકેલા પહોળા છે જે આ સેલુકાની જગ્યામાં કે મારા અરવિંદી અમારી વસ્તીને કહી દે આ જગ્યામાં એક માળાના મોતીડા બની જાય હા મળ્યા બડી ઓછી મૂડી છે આ મારા બાપ કૃષ્ણની ઓછી મૂડી છે પણ મારી ઓછી મૂડીની માયા મેલી અને આ સેલુકાની જગ્યામાં જો હાડા ત્રણ ડગલા જો વેગડી વહી જાવ ને તેથી મને ખેંગાલની દેવીને મને સગનની દેવીને મને ખોટ લાગી જાય બેરું બદતી નહીં જય હોય બા
રાઘવ દાદા ये दादा कृष्ण दादा उड़ी जा भमरा या हो जा भमरा उड़ी जा भमरा से बोदा आयला भमरा બાપુ જગજનની હે મઠવાડી માં હે જગજનની હે મઠવાડી માં
ધૂપ બનું માતાજી સુગંધ તું લેજે લેજે અને રાખ બની ઉડીને વાતું દેજે બગડું કોને પણ પાડું નહીં બગડું કોને પણ પાડું નહીં જીવન સુગંધિત કરજે હે જગદનન હે મહાકાળી માં હે જગદનન હે મહાકાળી માં હવે ભાવથી માં ભગવતીના નામની જે બોલી બોલ મહાકાળી માતની બોલ કોયલા વીર દાદા કોયલા વીર દાદા સિંધોય માતની સિંધોય સગત માતની સગત આહા પર દાદા દાદા આહા પર દાદા શીતળા માતની ધનસુખભાઈ ના નામની આતર ભૂમકા ના રખા દાદા ચાર બયુ માતની કલમવાડી માતની ભાણજી દાદા પરેશભાઈ ના નામની સર્વે મારી નાતની દેવીઓ